आमोद नगरपालिकामां वर्षा बाद मळेली सत्ता भाजपे गुमावी दीधी छे। 24 બેઠકો ધરાવતી નગરપાલિકામાં ભાજપના 14 અને અપક્ષના 10 સભ્યો વિજેતા બન્યા હતા। ભાજપના મોવડી મંડળે પ્રમુખ તરીકે મહેશ પટેલ અને ઉપપ્રમુખ તરીકે ઉષાબેન પટેલની પસંદગી કરી હતી। પ્રમુખ અને ઉપપ્રમુખની કામગીરી સામે ખુદ ભાજપના સભ્યોમાં જ નારાજગી હતી। ભાજપના અસંતુષ્ટ તથા અપક્ષના સભ્યો પ્રમુખ અને ઉપપ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત લાવ્યા હતા। ગુરુવારના રોજ મળેલી સામાન્ય સભામાં અવિશ્વાસની દરખાસ્ત પર મતદાન કરવામાં આવ્યું હતું, જેમાં દરખાસ્તની તરફેણમાં 17 સભ્યોએ મતદાન કર્યું હતું। અવિશ્વાસની દરખાસ્ત પસાર થતાની સાથે જ પાલિકામાં ભાજપના શાસનનો અંત આવી ગયો છે। આજ રોજ નગરપાલિકા સામાન્ય સભા ખંડમાં અવિશ્વાસની દરખાસ્ત ઉપર પ્રમુખ અને ઉપપ્રમુખ ઉપર તારીખ 9/2/2022 રોજ અમે 10 સદસ્યોએ અવિશ્વાસની દરખાસ્ત આમોદના શહેરી વિસ્તારના નગરપાલિકા વિસ્તારના જે તમામ પ્રશ્નો હતા કે શહેરી વિકાસ શહેરમાં એટલા બધા પ્રશ્નો હતા ગંદકીના કે જે સફાઈ લાઇટ ગટર કોઈ પણ કામ થતા નહોતા એટલે અવિશ્વાસની દરખાસ્ત અમે 9/2/2020 રોજ આપેલી। તે બાબતે અગાઉ પ્રમુખશ્રીને 15 દિવસનો સમય હતો, પણ 15 દિવસના સમયમાં પ્રમુખશ્રીએ અવિશ્વાસની દરખાસ્ત બોલાવેલ નથી। ત્યારબાદ ઉપપ્રમુખે અવિશ્વાસની દરખાસ્તની જે આજની સામાન્ય સભા ખાસ બોલાવેલી હતી તેની અંદર આજ રોજ 3 કલાકે આમોદ નગરપાલિકા સભાખંડમાં કુલ 24 સભ્યો હાજર હતા, તેની અંદરથી 17 અવિશ્વાસની દરખાસ્તની અંદર તરફેણની અંદર મતદાન કરેલું છે। એટલે આજ રોજ પ્રમુખશ્રી અને ઉપપ્રમુખશ્રી આ હોદ્દા પરથી હવે અવિશ્વાસ પાસ થયેલ છે તો 3 દિવસની અંદર આપોઆપ એ પ્રમુખ હોદ્દા પર ગણાતા નથી પેટા કાયદાના નિયમ મુજબ। ત્યારબાદ આમોદ નગરપાલિકાના જે કારોબારી ચેરમેન છે તેમને ચાર્જ આપવામાં આવશે। ત્યારબાદ આગળની પ્રક્રિયા ચીફ ઓફિસર શ્રી અને પ્રાદેશિક કમિશનર કરશે, ત્યારબાદ આગળની કાર્યવાહી થશે। આમોદ પાલિકાની ખાસ સામાન્ય સભામાં ભાજપના જિલ્લા મહામંત્રી ફતેહસિંહ ગોહિલ તથા આમોદ શહેર ભાજપ પ્રદેશ પ્રમુખ મહેશ શાહ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા। ફતેહસિંહ ગોહિલે જણાવ્યું હતું કે અમારા સભ્યોમાં સંકલન અને અસંતોષના અભાવનું પરિણામ ભોગવવાનો વારો આવ્યો છે। અમારી પાર્ટીના સભ્યોને વ્હીપ આપવામાં આવ્યો હોવા છતાં 7 સભ્યોને વ્હીપનું પાલન કર્યું નથી, હવે તેમની સામે કાર્યવાહી કરાશે। અને ગુજરાતની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ક્લિક કરો બેલ આઇકન અને મેળવો વિશ્વભરના ન્યૂઝ અપડેટ્સ।